નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે। આજે તારીખ 30 એપ્રિલ 2023 આજના સવારના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે માવઠાની આગાહી કરવામાં આવી છે। તો બીજી બાજુ બંગાળની ખાડીમાં એક ચક્રવાત બનશે, વાવાઝોડું બનશે, તે ગુજરાત સુધી પહોંચશે કે નહીં, તો વાત કરીશું આજે માવઠાની કયા કયા વિસ્તારમાં વરસાદ પડવાનો છે। સંપૂર્ણ માહિતી મેળવીશું। ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરી લેજો। સૌથી પહેલા મિત્રો આપણે વાત કરીશું ગુજરાતના કયા કયા વિસ્તારમાં અત્યારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે। તો અત્યારે સૌથી પહેલા દક્ષિણ ગુજરાત આજુબાજુના વિસ્તારો તરફ નજર કરીએ તો વડોદરા, જંબુસર, કરજણ, ડભોઈ તેમજ આજુબાજુના તમામ વિસ્તારો, ભરૂચ, દહેજ, ડેડિયાપાડા, કોસંબા, વાંકલ, તાપી, આ બધા વિસ્તારોમાં અત્યારે વરસાદ આવી શકે છે। તો સૌરાષ્ટ્રમાં પણ ભાવનગર, સોનગઢ, બરવાળા, બોટાદ આજુબાજુના વિસ્તારો તેમજ ધંધુકા, રાણપુર, તારાપુર, ખંભાત, બોરસદ, આણંદ તેમજ ધોળકા, નળ સરોવર, અમદાવાદ આજુબાજુના વિસ્તારો અને સુરેન્દ્રનગર, ધ્રાંગધ્રા, કુડા આજુબાજુના વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રમાં દ્વારકા, સલાયા, ખંભાળિયા, જામનગર, લાલપુર, કાલાવાડ, ધ્રોલ અને સાવડી આજુબાજુના તમામ વિસ્તારો અને પોરબંદર પંથક તેમજ ગાંધીધામ આજુબાજુના કચ્છના વિસ્તારો, ભુજ, માંડવી, ખાવડા અને લખપત આજુબાજુના વિસ્તારોમાં પણ અત્યારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે। હવે વાત કરીએ બપોરે 3 વાગ્યાથી લઈ 4 વાગ્યા આજુબાજુ મહુવા, અલંગ, ભાવનગર તેમજ બોટાદ, સુરેન્દ્રનગર, ચોટીલા, ખંભાત, નડિયાદ, ધોળકા, અમદાવાદ આજુબાજુના વિસ્તારો, વિરમગામ તેમજ પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, ડુંગરપુર આ બધા વિસ્તારો, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને કચ્છ જિલ્લામાં તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ડાંગ, તાપી, વલસાડ આજુબાજુના વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદની સંભાવના ગણી શકાય। હવે મિત્રો વાત કરીએ તો ગઈકાલે સૌરાષ્ટ્રમાં ખાસ કરીને ભાવનગર પંથકમાં સૌથી વધારે વરસાદ પડ્યો છે, જેમાં સિહોર પંથક, રાજપરા, ખોડિયાર આજુબાજુના જે વિસ્તારો છે જેમાં ભારે વરસાદના કારણે પૂર જેવા દ્રશ્યો સર્જાણા હતા। તો બોર તળાવ આજુબાજુ ભાવનગરના વિસ્તારની અંદર ભારે વરસાદ વચ્ચે વીજળીના કારણે એક વ્યક્તિનું મોત પણ થયું છે। આજે રાત્રિના સમયની અપડેટ જોઈએ તો ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, કપડવંજ, અમદાવાદ, ધોળકા અને નડિયાદમાં વરસાદ જોવા મળશે। હવે મિત્રો વાત કરીએ આવતીકાલે 1 તારીખમાં વહેલી સવારે 6-7 વાગ્યા આજુબાજુ માંડવી, મુંદ્રા, ગાંધીધામ અને ગઢશીશામાં કચ્છ જિલ્લામાં વરસાદ જોવા મળશે। તો સૌરાષ્ટ્રમાં દરિયા કિનારામાં ઓખા, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, જામનગર, મોરબી, નવલખી તેમજ પોરબંદર, ઉતિયાણા આજુબાજુના તમામ વિસ્તારો અને માંગરોળ, કેશોદ તેમજ વેરાવળ પંથક, કોડીનાર આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે। તો વડોદરા આજુબાજુના વિસ્તારો જોઈએ તો મધ્ય ગુજરાતમાં ખંભાત, બોરસદ, વડોદરા, કરજણ, જંબુસર, ડભોઈ, છોટાઉદેપુર, સાપાનેર તેમજ ડાકોર, બાલાસિનોર, ગોધરા, પીપલોદ, દાહોદ આજુબાજુના વિસ્તારોમાં અને લુણાવાડા, જહલોદ, કડાણા આ બધા વિસ્તારો સાબરકાંઠા આજુબાજુના છે તેમાં પણ વરસાદ જોવા મળશે।